हेलो विद्यार्थी मित्रों, गुड मॉर्निंग। केम छो? मजा में? संजय स्कूल बगसरा घेड़ में आपनो हार्दिक स्वागत छे। आज आपणे धोरण 11 विषय अर्थशास्त्र पाठ 7 भारतीय अर्थतंत्र विषय भणवाना छीए। स्वातंत्र पछीनुं भारतीय अर्थतंत्र, आनी पहेला पण आपणे स्वातंत्र पहेलानुं भारतीय अर्थतंत्र भणी गया छीए। ए अगाउना विडियोमां न जोयो होय तो तमे जोई लेजो, जेमां अंग्रेज सरकार द्वारा आपणा देश उपर, आपणा जे लोको छे तेमना उपर कई रीतनुं आर्थिक शोषण करवामां आव्युं हतुं, कई रीते भारत देशने कंगाळ करवामां आव्यो हतो, जेम बने तेम जेटलुं बने एटलुं अंग्रेजोए आपणा देशनुं शोषण करेलुं छे, ते एनी अंदर आपणे बतावामां आव्युं छे। हवे पछी स्वातंत्र पछीनुं भारतीय अर्थतंत्र केवुं रह्युं छे एना विशे आपणे हवे जोवाना छीए। जे 15 ઓગસ્ટ 1947 रोज आपणो देश आज़ाद थई गयो हतो। तो अंग्रेज सरकार ज्यारे आपणा देशने छोड़ीने गया त्यारे आपणो देश से लगभग साव कंगाळ स्थितिमां हतो। आपणा देशनी जे स्थिति हती एकदम दयनीय हती, केम के जेटलुं बने एटलुं ए लोको छे आपणा देशमांथी बधुं जे वस्तु छे बधी लई गया हता। आपणा देशने साव दयनीय स्थिति में मूकी अने ए लोको अहींथी निकली जाय छे, अंग्रेजों से वही गया हता। तो हवे पछी स्वातंत्र पछी जे कंई आपणा देशने बेठू करवानुं छे तेनी वात करवामां आवी छे, एटले के विकासमान भारतीय अर्थतंत्रनी हवे आपणे वात करवाना छीए। तो एना माटे थईने आपणे आगळ जोईए तो भारतनी माथादीठ आवकनी वात करीए, बराबर? के जे मानव विकास अहेवाल 2014 मुजब जोवा जाइए तो भारतनी माथादीठ आवक केटली छे, बराबर? 1947 रोज आपणो देश आज़ाद थयो तो ए पछी जे भारतनी माथादीठ आवकनी वात करवामां आवे छे के जे मानव विकास अहेवाल 2014 नी अंदर आ माथादीठ आवकनो अहेवाल छे ए बहार पाडवामां आवेलो हतो, ए पहेला पण बहार पाडवामां आवेलो हतो, तो ए आपणे जोईए, बराबर? माथादीठ आवक एटले के कई माथे सरेराश जे कंई राष्ट्रीय आवक होय ए राष्ट्रीय आवकने जे ते देशनी कुल वस्ती होय तेना वडे भांगीए अने जे कंई जवाब मळे, एटले के जे कंई जवाब आपणने मळतो होय तेने आपणे माथादीठ आवक कही शकीए, बराबर? ए पण आपणे अगाउ पण शीखी ज गया छीए, बराबर? के जे कंई मांगनो पाठ हतो, बजारनो पाठ हतो, है ने? तो ए पाठनी अंदर पण आ रीतनुं बधुं आवेलुं हतुं, एमां पण आपणे शीख्या हता। आनी अंदर पण आपणे जोईए तो भारतनी माथादीठ आवकनी वात करीए तो वर्ष 2013 માં $5,150 હતી ભારતની માથાદીઠ આવક, ડોલર। જો માથાદીઠ આવક છે ડોલરમાં માપવામાં આવે છે, શા માટે? તો કે ડોલર છે એ સર્વસ્વીકૃત ચલણ છે, બરાબર? બધા દેશની અંદર ડોલર છે એને માન્ય રાખવામાં આવે છે, જે અમેરિકાનું ચલણ છે એટલે ડોલરમાં માથાદીઠ આવક છે માપવામાં આવી છે। તો 2013 ભારતની માથાદીઠ આવક $5,150 હતી, જે ચીનની માથાદીઠ આવક $11,477 હતી, શ્રીલંકાની માથાદીઠ આવક $9,250, અમેરિકાની માથાદીઠ આવક $52,308 અને નોર્વેની માથાદીઠ આવક $63,909 કરતાં પણ ઘણી ઓછી જણાય છે। એટલે કે સૌથી વધારે જો માથાદીઠ આવક જોવા જઈએ તો તે આપણને નોર્વેની જોવા મળે છે, બરાબર? કે જે વિકસિત દેશ તરીકે દુનિયાની અંદર આગળ પડતો દેશ છે, કે જે નોર્વે છે એકદમ વિકસિત દેશ છે અને તેની માથાદીઠ આવક બધા કરતાં વધારે, કે $63,909 છે, એની સરખામણીમાં આપણી જે માથાદીઠ આવક છે એ ઘણી ઓછી ગણાય છે। જે વિકસિત દેશોની માથાદીઠ આવકના 7-10 ગણી ઓછી આપણે ગણી શકીએ છીએ, બરાબર? એટલે કે પશ્ચાત દેશો કરતાં પણ વિશેષ વધારો સુસવતી નથી, બરાબર? આપણા દેશ કરતાં શ્રીલંકાની પણ માથાદીઠ આવક વધારે છે, ચીનની પણ માથાદીઠ આવક વધારે છે, બરાબર? આપણા દેશની માથાદીઠ આવક સાવ નીચી આપણને જોવા મળે છે, બરાબર? એનું કારણ શું? તો કે વસ્તી વધારો, આપણા દેશની અંદર વસ્તી વધારો વધારે છે એટલે માથાદીઠ આવક છે આપણને નીચી જોવા મળે છે। હવે રાષ્ટ્રીય આવકની તુલનામાં જોવા જઈએ, બરાબર? રાષ્ટ્રીય આવકની તુલના આપણને અહીંયા બતાવવામાં આવ્યું છે। તો રાષ્ટ્રીય આવકની તુલનામાં આપણે આપણી માથાદીઠ આવક જોવા જઈએ, બરાબર? કે સમ ખરીદ શક્તિના માપદંડ મુજબ જે કંઈ વ્યક્તિ હોય છે તે અહીંયા દેશ આપ્યો છે એની સામે માથાદીઠ આવક આપી છે, જે અમેરિકન ડોલરમાં આપણને બતાવવામાં આવી છે। એમાં સૌથી વધારે જો માથાદીઠ આવક આ વિશ્વમાં હોય તો એ છે નોર્વેની, બરાબર? તો નોર્વેની માથાદીઠ આવક છે 63,909 રૂપિયા,
અમેરિકાની માથાદીઠ આવક જોવા જઈએ તો 52,308 રૂપિયા, જર્મનીની માથાદીઠ આવક 43,000 અને 49 રૂપિયા 49 ડોલર સોરી ડોલરમાં બરાબર માથાદીઠ આવક છે આપવામાં આવી છે. ઇંગ્લેન્ડ 35,002 ડોલર, ચીન 11,477 ડોલર, શ્રીલંકા 9,250 ડોલર, ભારત 5,150 ડોલર, પાકિસ્તાન 4,652 ડોલર, જ્યારે બાંગ્લાદેશ 2,713 ડોલર થવા પામે છે. બરાબર, એટલે બીજા જે કંઈ વિકાસ વિકસિત દેશો છે તેના કરતાં આપણા દેશની માથાદીઠ આવક ઘણી ઓછી ગણાય છે એમ આપણે જોઈ શકીએ છીએ આની અંદર. એ જ રીતે છેલ્લા વર્ષોમાં જે ભારતની માથાદીઠ આવકમાં થયેલા ફેરફારો છે એ પણ આપણને અહીંયા બતાવવામાં આવ્યા છે. બરાબર, તો વર્ષ આપ્યું છે, પછી વર્તમાન ચાલુ કિંમત રૂપિયામાં અહીંયા આપી છે. બરાબર, આપણા રૂપિયાની અંદર જે માથાદીઠ છે આવક ગણવામાં આવી છે, અને સ્થિર ભાવમાં સ્થિરમાં કિંમત રૂપિયા કેટલી છે એ આપણે જોઈએ તો 2011 અને 12ની અંદર જે વર્તમાન ચાલુ કિંમતમાં રૂપિયા જોઈએ તો 66,316 રૂપિયા આપણી જે કંઈ દેશની માથાદીઠ આવક છે તે રહી છે, જ્યારે સ્થિર ભાવની અંદર 66,316 ડોલર રહી છે. એટલે કે જે વર્તમાન છે એ સ્થિર ભાવની અંદર પણ એ જ માથાદીઠ આવક જે છે એ જોવા મળે છે, જ્યારે 2012 અને 2013ની અંદર 2012-13માં એ માથાદીઠ આવક છે તે વર્તમાન એટલે કે ચાલુ જે સ્થિતિ હોય છે તેમાં 71,593 રૂપિયા જોવા મળી હતી, જે સ્થિર ભાવની અંદર 66,344 રૂપિયા છે તે આપણે જોવા મળે છે. એટલે કે વર્તમાનની અંદર વધુ જોવા મળે છે, જ્યારે સ્થિર ભાવમાં જોવા જઈએ તો તે આપણને ઓછી જોવા મળે છે. બરાબર, વર્તમાન અને સ્થિર એટલે શું? તો કે વર્તમાન એટલે કે જે કંઈ ચાલુ વર્તમાન જે હોય છે એની અંદર જે કંઈ વસ્તુના ભાવ હોય છે, જે કંઈ કિંમત હોય છે એના આધારે જે કંઈ આવક છે તે ગણવામાં આવતી હોય છે, અને એ મુજબ એ માથાદીઠ આવક છે એ ગણવામાં આવતી હોય છે. એટલે કે વર્તમાન છે સ્થિર, એટલે કે ભૂતકાળની અંદર જે કંઈ ભાવો રહેલા હોય એ ભૂતકાળના ભાવોને ધ્યાનમાં રાખી અને જે કંઈ માથાદીઠ આવક ગણવામાં આવે છે તો એ સ્થિર ભાવે માથાદીઠ આવક આપણે ગણી શકીએ છીએ. અને 2013-14માં જોઈએ તો વર્તમાન હતી, ચાલુ જે માથાદીઠ આવક છે તે આપણી 80,386 ડોલર હતી, જ્યારે સ્થિર ભાવોમાં તે ઘટીને 69,959 રૂપિયા આપણને જોવા મળે છે. અને 2014-15માં 88,533 રૂપિયા હતી, જે સ્થિર કિંમતમાં જોઈએ તો 74,193 રૂપિયા છે તે આપણને જોવા મળે છે. એટલે જે કંઈ વર્તમાનની અંદર જે કંઈ લોકોની આવક છે, જે કંઈ ચીજ વસ્તુના ભાવ છે એના આધારે જે કંઈ માથાદીઠ આવક ગણવામાં આવતી હોય છે, તો સ્થિર ભાવમાં એટલે કે આપણે ભૂતકાળની અંદર જોવા જઈએ તો એના આધારે જો ગણવામાં જઈએ તો 74,193 રૂપિયા છે તે માથાદીઠ આપણને જોવા મળે છે. એટલે આ જે કંઈ વિકાસ આ જે કંઈ અહેવાલ હોય છે તે ભારત સરકાર દ્વારા વિવિધ આર્થિક સર્વેમાંથી સંકલિત કરી અને જે માનવ વિકાસ અહેવાલ 2014ની અંદર જે બહાર પાડવામાં આવ્યો હતો તેના આધારે આ આંકડા છે આપણે જોઈએ છીએ. હવે એ જ રીતે આપણા દેશની અંદર માથાદીઠ આવકની અંદર હવે ક્યાં ક્યાં વિકાસમાન ભારતે કઈ કઈ ક્ષેત્રમાં ક્યાં પ્રમાણે વિકાસ કર્યો છે, બરાબર, એની વાત હવે જોઈએ તો એમાં પહેલું ક્ષેત્ર છે ખેતી. કેમ કે ભારત છે એ આપણો ખેતી પ્રધાન દેશ છે. બરાબર, આપણા દેશની અંદર સૌથી વધારે ખેતી કરવામાં આવે છે. બરાબર, કે જે સૌથી વધારે જે કંઈ રોજગારી પ્રાપ્ત થતી હોય લોકોને તો એ પણ ખેતીમાંથી જ આપણને જોવા મળે છે. એટલે ખેતી છે એ સૌથી પહેલું અગત્યનું છે. બરાબર, પ્રથમ પ્રવૃત્તિ તરીકે પણ ખેતી છે એ અગત્યનું હોય છે, પહેલું પગથિયું ખેતીનું છે આપણા દેશની અંદર, કેમ કે આપણો દેશ તે ખેતી પ્રધાન દેશ છે. આઝાદી સમયે ભારતની લગભગ 72% અને 2001-2002માં જે કંઈ છે તે 58% વસ્તી ખેતી ક્ષેત્રમાંથી, એટલે કે 2001માં 56.7% રોજગારી પ્રાપ્ત થતી હતી. આઝાદ જ્યારે આપણો દેશ થયો, આઝાદી આપણે જ્યારે મળી ત્યારે 72% લોકોને ખેતીમાંથી રોજગારી પ્રાપ્ત થતી હતી, જે ઘટીને 2001-2002માં 58% જે કંઈ લોકો છે તેમને આ રોજગારી છે પ્રાપ્ત ખેતીમાંથી થાય છે, જે પ્રમાણ 2013-14માં ઘટીને લગભગ 49-50% જેટલું રહ્યું છે. બરાબર, ધીરે ધીરે ઉદ્યોગોનો વિકાસ થયો એટલે લોકોને પછી ઉદ્યોગોની અંદર રોજગારી મળવા માંડી, એટલે ખેતી ક્ષેત્રમાંથી ધીરે ધીરે આ રીતે રોજગારી છે એ ઘટવા માંડે છે. એક પહેલું કારણ એ ઉદ્યોગોનો વિકાસ, બીજું કારણ ખેતી છે એ કુદરતી આધારિત છે. બરાબર, સિંચાઈની સગવડો ન હોવાને કારણે જે કંઈ વરસાદ થાય છે તેના આધારે આપણી ખેતી છે ભારતની ખેતી છે એ છે, એટલે અનિયમિત વરસાદને કારણે
પાક છે નિષ્ફળ જવાને કારણે લોકોને ખેતીમાંથી રોજગારી જોઈએ એટલી મળી શકતી નથી, એટલે લોકો જેમ બને તેમ ઉદ્યોગ ક્ષેત્રની અંદર શહેરોની અંદર રોજગારી મેળવવા માટે થઈને જાય છે। હવે આર્થિક સર્વે 2014-15 અનુસાર જોવા જઈએ તો ઉત્તરોત્તર ભારતમાં ખેતી ક્ષેત્રનું મહત્વ ઘટતું ગયું છે, બરાબર। આજે જે જોઈએ તો ખેતી ક્ષેત્રનું મહત્વ છે આપણા દેશની અંદર ઘટતું જોવા મળે છે। 1950-51 ખેતી ક્ષેત્રનો રાષ્ટ્રીય આવકમાં ફાળો લગભગ 55% જેટલો હતો, બરાબર। 1950-51 રાષ્ટ્રીય આવકની અંદર જે કંઈ ખેતી ક્ષેત્રનો ફાળો છે તે 55% હતો। જ્યારે આપણો દેશ આઝાદ થયો એ પછી જે કંઈ આપણે પંચવર્ષીય યોજનાઓની શરૂઆત કરવામાં આવી 1950-51 અંદર, ત્યારે આપણી જે કંઈ ખેતી છે એ ખેતી સમૃદ્ધ હતી, એટલે એમનું રાષ્ટ્રીય આવકની અંદર ફાળો પણ વધારે હતો। કેમ કે રાષ્ટ્રીય આવક એટલે કે જે કંઈ આપણે નિકાસ કરીએ છીએ અને વિદેશી હુંડિયામણ જે કંઈ આપણને મળે છે એને આપણે રાષ્ટ્રીય આવક ગણી શકીએ, બરાબર। આપણા દેશની અંદર જે કંઈ વસ્તુ વેચીએ છીએ એની જે કંઈ આવક થાય છે રાષ્ટ્રીય આવકમાં ગણવામાં આવતી નથી, પણ વિદેશની અંદર જે કંઈ આપણે નિકાસ કરીએ છીએ અને એના દ્વારા જે કંઈ આપણને હુંડિયામણ એટલે કે રૂપિયા જે કંઈ પ્રાપ્ત થાય છે એને આપણે રાષ્ટ્રીય આવકની અંદર સામેલ કરીએ છીએ। વર્ષ 2013-14 ઘટીને તે માત્ર 14% રહ્યો છે, બરાબર। આજે જે કંઈ ખેતી ક્ષેત્રનો ફાળો છે એ બરાબર કે જે કંઈ આપણને આવક મળે છે રાષ્ટ્રીય આવક જે કંઈ મળે છે વિદેશી હુંડિયામણ જે કંઈ ખેતી ક્ષેત્રની જે કંઈ ઉપયોગ થાય છે ઉત્પન્ન જે કંઈ થતું હોય છે, બરાબર, તો એ જે કંઈ આપણે વિદેશની અંદર નિકાસ કરીએ છીએ તો એની અંદર જે કંઈ આવક થાય છે તે માત્ર આજે 2013-14 ઘટીને 14% જે રહ્યો છે। તો એનું કારણ, તો કે એનું કારણ છે આપણા દેશનો વસ્તી વધારો, કેમ કે જે કંઈ આપણે ઉત્પાદન કરીએ છીએ બરાબર એ આપણાને આપણા દેશની અંદર એ તમામે તમામ વસ્તુ છે એ આપણા દેશના લોકોની જરૂરિયાતો પૂરી કરવામાં જ પૂરું થઈ જાય છે, એટલે આપણે વિદેશની અંદર નિકાસ કરી શકતા નથી, એટલે એ મુજબ એ જે કંઈ રાષ્ટ્રીય આવકની અંદર ખેતીનો ફાળો છે એ આપણે ઘટાડો જોવા મળે છે। 1980-81 તે 38% હતો, જે 2001 થી 2001 તે 22.3% જેટલો રહ્યો હતો। આ મુજબ ખેતી ક્ષેત્રનો ફાળો છે તે આપણા દેશની અંદર ધીરે ધીરે આપણને ઘટતો જોવા મળે છે। એ પછી આવે છે ઉદ્યોગો, બરાબર, એ પછીનો મુદ્દો ઉદ્યોગો। તો કે વર્ષ 1951 ભારતમાં ઉદ્યોગો 10.6% લોકોને રોજગારી પૂરી પાડતા હતા। વર્ષ 2001-51 ત્યારે જે ઉદ્યોગો છે તે રોજગારી છે એ 10.6% લોકોને પૂરી પાડતા હતા, જ્યારે ખેતી ક્ષેત્રની અંદર 72% લોકોને જે રોજગારી છે તે ખેતી ક્ષેત્રમાંથી મળતી હતી। ત્યારે આ પ્રમાણ 2001 18.2% થયું, આ પ્રમાણમાં વધારો થઈ વર્ષ 2011-12 ઉદ્યોગ ક્ષેત્રે રોજગારીનું પ્રમાણ છે તે 24.3% જેટલું આપણને જોઈએ છીએ, બરાબર। જે 1950-51 ઉદ્યોગ ક્ષેત્રે રાષ્ટ્રીય આવકમાં 16.6% હિસ્સો આપતું હતું, જે પ્રમાણ વર્ષ 2013-14 વધીને 26% જેટલું થાય છે, બરાબર, એટલે ધીરે ધીરે ઉદ્યોગ ક્ષેત્રનો ફાળો છે તે રાષ્ટ્રીય આવકમાં આપણને વધારો જોવા મળે છે, જ્યારે ખેતી ક્ષેત્રનો ફાળો છે એ ધીરે ધીરે ઘટાડો છે। પછી રોજગારીની અંદર પણ ધીરે ધીરે ઉદ્યોગ ક્ષેત્રની અંદર રોજગારી પણ લોકોને જેમ બને તેમ વધુ પ્રાપ્ત થતી જાય છે, કેમ કે જે ઔદ્યોગિક ક્રાંતિ આવી 1960-61 અંદરથી પછી ઔદ્યોગિક ક્રાંતિની જે શરૂઆત થઈ અને એ જે ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ અને ઉદ્યોગોની સ્થાપના કરવામાં આવી તેથી પછી ધીરે ધીરે ઉદ્યોગોનો વિકાસ થયો અને લોકોને રોજગારી પણ ધીરે ધીરે એમાંથી પ્રાપ્ત થતી જાય છે। જે પ્રમાણ વર્ષ 2013 વધીને 24% થયું, આ ઉપરાંત ઉદ્યોગ ક્ષેત્ર વર્તમાન સમયમાં 2/3 ભાગની નિકાસમાંથી નિકાસ કમાણી મેળવે છે। આમ ઉદ્યોગ ક્ષેત્રે ભારતનો ઝોક વધ્યો છે, પરંતુ વાસ્તવમાં ભારત ઔદ્યોગિક દેશ બની શક્યો નથી। છતાં પણ ઉદ્યોગ ક્ષેત્ર છે એમાં ભારતનો વધારો થયો છે, ઉદ્યોગોનો વધારો થયો છે, છતાં પણ ભારત છે એ હજી ઔદ્યોગિક દેશ બની શક્યો નથી। જ્યારે રાષ્ટ્રીય આવકનો 1950-51 15%, 1980-81 24%, ને વર્ષ 2000 અને 2001 27.3%, 2013-14 24.2% હિસ્સો આપ્યો છે, બરાબર, કે જે રાષ્ટ્રીય આવકની અંદર ઉદ્યોગોનો જે કંઈ આવક છે, બરાબર, રાષ્ટ્રીય આવક છે એમાં ધીરે ધીરે વધારો થતો જોવા મળે છે। એના પછીનો સેવા ક્ષેત્ર, બરાબર, કે જે કંઈ આપણા સેવાઓ છે, બેંક છે, ઇન્સ્યોરન્સ છે, ટપાલ સેવા છે, આવી જે કંઈ વાહન વ્યવહાર સેવાઓ છે, આવી જે કંઈ સેવા ક્ષેત્ર છે એનો ફાળો છે રાષ્ટ્રીય આવકમાં કેટલો છે તે જોઈએ તો ઈસવીસન 1951 ભારતના સેવા ક્ષેત્રનો કુલ રોજગારીમાં 76.3% ફાળો હતો,
જ્યારે આપણો દેશ આઝાદ થયો અને 1951ની અંદર જ્યારે જે કંઈ આંકડાઓ બહાર પાડવામાં આવ્યા ખેતીના, ઉદ્યોગોના અને સેવાના, તો ત્યારે સેવા ક્ષેત્રનો ફાળો ભારતમાં કુલ રોજગારીની દૃષ્ટિએ જોવા જઈએ તો 17.3% હતો, જ્યારે રોજગારીની દૃષ્ટિએ ત્યારે ખેતીનો જે કંઈ કુલ ફાળો છે તે 72% જેટલો આપણને જોવા મળે છે, જ્યારે ઉદ્યોગ ક્ષેત્રનો ફાળો છે તે 10.6% લોકોને રોજગારી પૂરી પાડતો જોવા મળે છે. એટલે આમ ધીરે ધીરે રોજગારીના પ્રમાણમાં પણ ખેતીમાંથી રોજગારી ઘટતી જાય છે, ઉદ્યોગોમાં રોજગારી વધતી જાય છે અને સેવા ક્ષેત્રની અંદર પણ રોજગારી છે તે વધતી આપણને જોવા મળે છે. જે વર્ષ 2001માં 25.2% થયો અને વર્ષ 2011-12માં તે વધીને 27% થયો છે. એટલે કે સેવા ક્ષેત્રની અંદર પણ રોજગારીમાં ધીરે ધીરે વધારો જોવા મળે છે કે વૃદ્ધિ જોવા મળે છે, જ્યારે ખેતી ક્ષેત્રની અંદર ધીરે ધીરે જેમ જેમ આપણો દેશ આઝાદ થયા પછી આગળ વધ્યો એમ ખેતી ક્ષેત્રની અંદર રોજગારીનું પ્રમાણ છે એ ઘટતું જોવા મળશે, જ્યારે ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્રમાં રોજગારીનું પ્રમાણ છે એ વધતું જોવા મળે છે. 1950-51માં ભારતનું સેવા ક્ષેત્ર રાષ્ટ્રીય આવકના એટલે કે GDP જેને આપણે કહીએ છીએ બરાબર ને, તેમાં 30.3% હિસ્સો આપતું હતું, જે 1980-81માં 38% થયું. બરાબર ને, ધીરે ધીરે GDP જે આપણો ગ્રોથ લેવલ છે બરાબર ને, તો એ જે કંઈ છે એની અંદર જે કંઈ આવક છે, રાષ્ટ્રીય આવકનો હિસ્સો છે એ ધીરે ધીરે વધતો જોવા મળે છે. બરાબર, એટલે 1950-51માં તે 30.3% હતો હિસ્સો આપતું હતું, જે 1980-81ની અંદર 38% થયું અને વર્ષ 2000-2001માં તે 50.4% થયું, જે પ્રમાણ વર્ષ 2014-15માં વધીને તે 52.4% થયું છે. આમ ભારતમાં સેવા ક્ષેત્રે અભૂતપૂર્વ વિકાસ કર્યો છે અને રાષ્ટ્રીય આવકમાં તેનો સિંહ ફાળો પણ રહ્યો છે. એટલે કે સેવા ક્ષેત્રનો ફાળો પણ આપણા જે કંઈ રાષ્ટ્રીય આવક છે તેમાં આપણે મહત્ત્વનો ગણી શકીએ છીએ. એના પછીનું છે વસ્તી. તો કે વસ્તી વર્ષ 1901માં ભારતની વસ્તી 23.84 કરોડ હતી. જ્યારે વસ્તી ગણતરી કરવામાં આવી 1901, ભારત દેશ આપણો આઝાદ નથી થયો ત્યારની વાત કરીએ 1901ની, તો આપણા દેશની વસ્તી છે તે 23.84 કરોડ હતી, જેમાં વધારો થઈ વર્ષ 1951માં તે 37.1 કરોડ થઈ. 1901 અને 1951 બરાબર, એટલે કે 50 વર્ષની અંદર જે કંઈ વસ્તી છે 37.1 કરોડ થાય છે, જ્યારે 50 વર્ષ પહેલાં ગણીએ તો 23.84 કરોડ હતી. ધીરે ધીરે વસ્તીની અંદર પણ ખૂબ ઝડપી વધારો થઈ રહ્યો. જે વસ્તી 2001માં ભારતની વસ્તી 102.7 કરોડ થઈ હતી. બરાબર, એટલે પાછા જે વસ્તી ગણતરી 2001માં 50 વર્ષ પછી, બરાબર, તો જે 50 વર્ષમાં વસ્તી ગણતરી કરી તો 1951માં 36.1 કરોડ હતી, જે વધી અને 3 ગણી 2001માં એ વસ્તી છે એ 3 ગણી વધી જાય છે અને 102.7 કરોડ જેવી થઈ છે. છેલ્લી વસ્તી ગણતરી જે 2011ની અંદર કરવામાં આવી ત્યારે આપણી ભારતની વસ્તી છે તે 121.2 કરોડ હતી, તો એમાં થોડોક ઘટાડો જોવા મળે છે. કેમ કે એ ઘટાડો છે ભારત સરકાર દ્વારા જે કંઈ જનહિતની અંદર, જે કંઈ જનસમૂહ દ્વારા, જે કંઈ મીડિયા દ્વારા, જે કંઈ લોકોને સમજાવવામાં આવ્યા, એટલે ધીરે ધીરે વળી પાછો વસ્તીની અંદર ઘટાડો જોવા મળે છે. પણ આઝાદી પછી આપણા દેશની જે કંઈ વસ્તી છે તેમાં ઘણો બધો વધારો જોવા આપણને મળે છે, જે દર્શાવે છે કે ભારતમાં આઝાદી બાદ વસ્તી છે તે ખૂબ જ વધી અને અંદાજે 1.5% દરે વસ્તી વૃદ્ધિ થવા પામી છે. ભારતનો આ વસ્તી વિસ્ફોટ એક ચિંતાનો વિષય પણ બને છે કે જે ભારત દેશની વસ્તી છે એ ઘણી ઝડપથી વધી રહી હતી, જેથી કરી અને ભારત દેશની અંદર રોજગારીનું પ્રમાણ પણ વધી ગયું, એટલે કે બધાને રોજગારી વધી ગઈ, એટલે કે રોજગારી છે એ બધાને મળતી નથી, એટલે બેકારીનું પ્રમાણ પણ વધી જાય છે, સાથે સાથે ગરીબીનું પ્રમાણ પણ વધારે જોવા મળે છે. એટલે ગરીબી, એના પછીને જોઈએ ગરીબી. તો ગરીબી છે કઈ રીતે આવે, તો કે ભારત નિરપેક્ષ ગરીબીની સમસ્યા ધરાવતો દેશ છે. બરાબર, ભારતમાં કેવી ગરીબી છે, તો કે નિરપેક્ષ ગરીબી છે. બરાબર, વધારે ગરીબી આપણને ભારત દેશની અંદર જોવા મળે છે, કેમકે વસ્તી વધારો ખૂબ ઝડપથી થઈ રહ્યો છે, એટલે લોકોને જે કંઈ પાયાની જે કંઈ સુવિધાઓ છે એ બધાને મળી રહેતી નથી, જે પાયાની સુવિધાઓમાં રોટી કપડાં
અને મકાન જે આપણે કહીએ છીએ બરાબર એ પણ મળતું નથી, બીજા નંબરમાં આરોગ્ય વિષયક સુવિધાઓ પણ મળતી નથી, શિક્ષણની સુવિધાઓ પણ મળતી નથી, આવાસની સુવિધાઓ તમામે તમામ સુવિધાઓ જે કંઈ લોકોને જોઈએ એ મુજબ મળતી નથી, એટલે ગરીબીમાં ઉત્તરોત્તર વધારો પણ જોવા મળે છે. ભારત દેશમાં વર્ષ 1973-74માં 54.9% લોકો ગરીબ હતા. જ્યારે આપણો દેશ આઝાદ થયા પછીની વાત કરીએ તો 73-74માં 54.9% લોકો ગરીબ હતા. આ પ્રમાણ વર્ષ 1993-94માં ઘટીને 45.3% થયું છે. જેમ કે ઉદ્યોગોનો વિકાસ થયો, શિક્ષણનો વિકાસ થયો, એમ એમ ગરીબીમાં પણ ધીરે ધીરે ઘટાડો જોવા મળે છે. તેમાં ઘટાડો પામીને વર્ષ 2004-05માં તે 37.2% રહ્યું અને વર્ષ 2011-12માં આ આંક મુજબ ભારતની જે 21.9% વસ્તી ગરીબ હતી. એટલે કે ધીરે ધીરે ગરીબીની અંદર પણ પછી ઘટાડો જોવા મળે છે, કેમ કે સરકાર દ્વારા ગરીબોને જે કંઈ અલગ અલગ પ્રકારની સહાયો ઘણી બધી યોજનાઓ તેમના માટે થઈને જે બનાવવામાં આવી છે, એટલે આ મુજબ ગરીબીમાં ધીરે ધીરે ઘટાડો આપણને જોવા મળે છે. આમ વાસ્તવમાં ગરીબીનું પ્રમાણ ઘટ્યું છે, છતાં ભારતની દારૂણ ગરીબીમાં કોઈ મોટો ફેરફાર થવા પામ્યો નથી. ભલે ભારતની અંદર ગરીબીનું પ્રમાણ ઘટ્યું છે, જે કંઈ આંકડાઓ સૂચવે છે તે મુજબ ગરીબીનું પ્રમાણ છે એ ઘટવા પામે છે, પણ જે દારૂણ ગરીબી એકદમ જે ભયંકર ગરીબી છે એમાં હજી સુધીમાં કોઈ ફેરફાર થયો હોય એવો આપણને હજી એટલો બધો જોવા મળતો નથી. જેમ કે જે ગરીબ છે એ તો હજી ગરીબ જ આપણને જોવા મળે છે, કેમ કે એની પરિસ્થિતિ જ એવી હોય છે એટલે એ ક્યારેય ગરીબીમાંથી બહાર નીકળી શકતા નથી. એટલે આમ ભારત દેશની જે ગરીબી છે એમાં હજી ઘણા બધા ફેરફારો આપણને જોવા મળતા નથી. એના પછી આવે છે બેકારી, કેમ કે વસ્તી વધારો થાય એટલે બેકારી તો વધવાની જ, બધાને રોજગારી મળવાની નથી. ભારત માળખાગત બેકારી ધરાવતો દેશ છે. ભારતમાં વર્ષ 1951માં 33 લાખ લોકો બેકાર હતા. ધીરે ધીરે માળખાગત બેકારી છે આપણા દેશની અંદર, શિક્ષણનું પ્રમાણ નહીવત હોવાથી એટલો બધો વિકાસ થયો નથી, એટલા માટે થઈને ભારત દેશની અંદર બેકારી વધુ જોવા મળે છે, કેમ કે વધારે પૂરતા લોકો છે એ ખેતી ઉપર નભે છે અને ખેતી છે તે અવકાશી ખેતી તરીકે પણ આપણે ભારત દેશની ખેતીને આપણે ગણી શકીએ છીએ. એટલે બેકારી વધુ જોવા મળે છે. જે 1951માં 33 લાખ લોકો બેકાર હતા, નેશનલ સેમ્પલ સર્વેના અંદાજ મુજબ વર્ષ 1999-2000માં ભારતના 7.31% લોકો બેકાર હતા, જે પ્રમાણ વર્ષ 2004-05માં વધીને 8.2%